નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પ્રયાસ ચેનલમાં આપનું સ્વાગત છે। સાંજના મહત્વના હવામાન સમાચાર એ પહેલાં ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઇબ કરી લેજો। દેશના કેટલાક રાજ્યોમાં માવઠું થશે, પહાડી રાજ્યોમાં બરફ વરસતા દેશમાં ઠંડી વધશે। ભારતમાં એક સાથે મોસમ તમામ રંગ બતાવી રહ્યું છે। એક બાજુ પહાડી રાજ્યોમાં બરફ વર્ષા થઈ રહી છે તો બીજી બાજુ દક્ષિણના રાજ્યોમાં વરસાદ જોવા મળી રહ્યો છે। જમ્મુ કાશ્મીર, લદ્દાખ, હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડમાં થઈ રહેલા બરફ વર્ષાના કારણે ઉત્તર અને મધ્ય ભારતમાં ગુલાબી ઠંડીનો અનુભવ થવા લાગ્યો છે। દિવસનો તડકો નરમ પડવા લાગ્યો છે। આ રાજ્યોમાં વરસાદ થવાની સંભાવના આગામી 24 કલાક દરમિયાન તટીય આંધ્રપ્રદેશ, તમિલનાડુમાં હળવાથી મધ્યમ વરસાદની સાથે અમુક સ્થાન પર ભારે વરસાદ થવાની સંભાવના છે। રાયલસીમા અને કેરળમાં એક અથવા બે સ્થાન પર હળવાથી મધ્યમ વરસાદ થઈ શકશે। દક્ષિણ આંતરિક કર્ણાટક અને અંડમાન અને નિકોબાર દ્વીપ સમૂહમાં હળવા વરસાદની સાથે એક અથવા બે જગ્યા પર મધ્યમ વરસાદ થઈ શકે છે। ઉત્તરાખંડ, હિમાચલ પ્રદેશ, જમ્મુ કાશ્મીર અને લક્ષદ્વીપમાં એક અથવા બે સ્થાન પર હળવા વરસાદની સંભાવના છે। શુષ્ક અને ઠંડી ઉત્તર પશ્ચિમ હવાઓની શરૂઆત સાથે 11 અને 12 નવેમ્બરે ઉત્તર પશ્ચિમ અને મધ્ય ભારતમાં ન્યૂનતમ અને અધિકતમ તાપમાન નીચે આવી શકે છે। હવામાન વિભાગે 13 નવેમ્બર સુધી પુડુચેરી અને કરાઈકલમાં ગર્જના સાથે ભારે વરસાદનું અનુમાન લગાવ્યું છે। તેની સાથે જ આસામ, મણિપુર, મિઝોરમ સહિત પૂર્વોત્તર ભારતના અન્ય રાજ્યોમાં વરસાદની સંભાવના વ્યક્ત કરી છે। દિલ્હીમાં આજે પણ એક્યુઆઈ ગંભીર શ્રેણીમાં રહેવાનું અનુમાન છે। પંજાબ, રાજસ્થાન, હરિયાણા, દિલ્હી અને પશ્ચિમ ઉત્તર પ્રદેશના અમુક ભાગમાં હળવા વરસાદના અણસાર છે। લદ્દાખ, જમ્મુ કાશ્મીર, હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડના અમુક વિસ્તારોમાં હળવા વરસાદની સાથે બરફ વર્ષા રહેવાનું અનુમાન છે। ખેડૂત મિત્રો, ફરી વખત મળીશું નવી અપડેટ સાથે। ત્યાં સુધી જોતા રહો ખેડૂત પ્રયાસ યુટ્યુબ ચેનલ।